नमस्कार, आप जो रहा छोड़ी 24 कलाक अराउंड गुजरात साथ हूँ छु स्थिति, मारी साथ सहयोगी मिथुन। समाचारों ने करिए शुरुआत एक सारा समाचार थी। चौमासा ने लई हवामान विभागे आगाही करी छे के चौमासु सामान्य रहेशे, 96% वरसाद पड़वानी संभावना छे। समग्र देश में जून थी ऑगस्ट वच्चे 96% वरसाद पड़शे। 96% वरसाद ने लई खेडूतो माटे आ वर्ष सारू रहेशे। आ वखते एलिनोनी असर नबड़ी पड़वानी संभावना छे। हवामान विभागे हवे मे महिनाना अंतमां नवी आगाही करशे, परंतु अत्यारे जे आगाही करवामां आवी छे तेने लई 96% जे वरसाद पड़शे, 96% वरसाद खेडूतो माटे खूब ज सारो रहेशे। खेडूतोने आ वरसादने लई वर्ष सारो रहेशे। मॉनसून खेडूतो माटे केवी रीते, आपणी साथे आईएमडीटी डॉक्टर महापात्रा जी, तेमनी साथे जे वात करीशुं। सर, इस बार का मॉनसून कैसा रहेगा, कितने प्रतिशत बरसात हो सकती है? हमारा ये जो पहला चरण का मॉनसून का पूर्वानुमान है, इसके हिसाब से मॉनसून सामान्य रहेगा और क्वांटिटेटिवली हम एक्सपेक्ट कर रहे हैं कि जो एवरेज रेनफॉल होता है जैसे 89 सेंटीमीटर ऑल इंडिया के लिए जून से सितंबर के अंदर, इसका 96% बारिश इस बार होगा। सर, 5% एरर के साथ किसानों के लिए अच्छी खबर है इस मॉनसून से? किसानों के लिए अच्छी खबर है क्योंकि एक नॉर्मल मॉनसून होने का उम्मीद किया जा रहा है और इसके साथ साथ जो रेनफॉल डिस्ट्रीब्यूशन होगा ये भी हम उम्मीद कर रहे हैं कि ये नॉर्मल रहेगा, अच्छा डिस्ट्रीब्यूटेड रेनफॉल होगा। अच्छा डिस्ट्रीब्यूटेड रेनफॉल होने से किसानों के लिए अच्छा ही होता है। मॉनसून की शुरुआत कब से हो सकती है इंडिया में? मॉनसून का शुरुआत तो क्लाइमेटोलॉजिकली 1 जून से होता है, मगर केरल से, मगर कब होगा इसका जानकारी हम मई 15 को जारी करेंगे। मई 15 को। और सर, मंथ वाइज जो मॉनसून होगा कि किस महीने में कितना मॉनसून रहेगा, किस राज्य में कैसा रहेगा, और अगस्त महीने में कितना बारिश होगा और डिफरेंट ह्यूमन सीजन में कितना बारिश होगा, इसके बारे में जानकारी सेकेंड स्टेज में देंगे जो जारी होगा 1 जून पे। स्टेट वाइज भी डिक्लेयर करेंगे? स्टेट वाइज हम नहीं देते हैं, मगर होमोजेनस रीजन जैसे नॉर्थ ईस्ट इंडिया, सेंट्रल इंडिया, ईस्ट नॉर्थ ईस्ट इंडिया, पेनिनसुलर इंडिया, इसके लिए हम जानकारी देंगे। लास्ट क्वेश्चन, जिस तरह से पिछले साल देखा गया कि भारी बारिश हुई थी, करीबन 100 से अधिक लोगों की मौत हुई थी, तो उस तरह की अगर उस तरह की बारिश इस साल फिर होती है, उसके लिए डिस्ट्रिक्ट में डिटेल पहले से मिल जाए कि आप तैयार रहे, उसके लिए कुछ किया नहीं? हर साल मॉनसून में जो भी टोटल रेनफॉल हो, मॉनसून के अंदर इंट्रा सीजनल वेरिएबिलिटी होता है, कभी ज़्यादा बारिश हो जाता है तो कभी कम बारिश होता है, इसके वजह से कभी कभी बाढ़ आ जाता है और हेवी रेनफॉल हो जाता है। इसके लिए हम क्या करते हैं, इसको आप ऐसे दीर्घावधि माने लॉन्ग रेंज फोरकास्ट इसका आप नहीं कर पाएंगे, डिस्ट्रिक्ट लेवल पे हम लोग 5 दिन से पहले इसका पूर्वानुमान देते हैं कि हेवी रेनफॉल होगा कि नहीं होगा, कहाँ होगा, कितना इंटेंसिटी में होगा। इसके साथ 2 हफ्ता पहले हम एरिया वाइज बताते हैं कहाँ एक्सेस रेनफॉल होगा और कहाँ लो रेनफॉल होगा, मतलब ड्राई स्पेल कहाँ होगा और वेट स्पेल कहाँ होगा। लॉन्ग रेंज में इसका पूर्वानुमान कभी नहीं आ जाता है। थैंक यू सो मच सर हमसे बातचीत करने के लिए। तो खेडूतों माटे अच्छे दिन नो मॉनसून 2019 में रहेवानुं छे तेवुं आईएमडी नुं अनुमान छे। दिल्लीथी कैमरा पर्सन नीरज साथे टीम। બીજા એક મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના વાતાવરણમાં પલટો આવ્યો છે। જિલ્લાના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે। દિશામાં ઠંડા પવન સાથે ધૂળની ડમરી પણ ઉડી છે। તો અસહ્ય ગરમીની વચ્ચે જે રીતે દિશામાં ઠંડા પવન સાથે ધૂળની ડમરી ઉડી અને લોકોને ગરમીથી રાહત મળી છે, ત્યારે ખેડૂતો માટે ચિંતાનો માહોલ ઉભો થયો છે। તો ઠંડા પવન સાથે જે રીતે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જિલ્લાના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે। ડીસામાં ઠંડા પવન સાથે ધૂળની ડમરીઓ પણ ઉડી હતી, વાતાવરણ ઠંડુ થઈ ગયું હતું। જે રીતે ગરમી છેલ્લા ઘણા દિવસોથી પડી રહી છે અને સતત ગરમીમાં વધારો થઈ રહ્યો છે, તેમાં વાદળછાયું વાતાવરણ રહેતા લોકોને રાહત મળી છે પણ ખેડૂતો માટે મુશ્કેલી ભર્યો સમય છે। અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે। સમગ્ર જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું છે। ગરમીનો પારો 4 ડિગ્રી ઘટતા આંશિક રાહત મળી, પરંતુ માવઠું થવાની ભીતિથી ખેડૂતો ચિંતામાં છે, કારણ કે જો કમોસમી વરસાદ થશે, માવઠું થશે તો ખેડૂતોના પાકને નુકસાન પહોંચશે તેવી પરિસ્થિતિ છે। વાત કરીએ જામનગરની, તો જામનગરમાં સવારથી જ એકાએક હવામાનમાં પલટો જોવા મળ્યો હતો। ખાસ કરીને જામનગર સહિત હાલાર પંથકમાં વાદળછાયું વાતાવરણ સતત જોવા મળ્યું હતું, જ્યારે દરરોજ કરતા પવનની ગતિમાં પણ વધારો જોવા મળ્યો। તો બીજી તરફ વાદળછાયા વાતાવરણ વચ્ચે ચારે તરફ ધૂળિયું વાતાવરણ પણ જોવા મળ્યું હતું।
जामनगर सहित द्वारका विस्तार दरिया में करंट जोवा मळ्यो हतो। तो बपोर बाद जामनगर शहर में छूटक वरसादी छाटा पण पड्या हता अने असह्य बफारो अने उकळाट पण जोवा मळ्यो हतो। વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી। ગૌરવ, જે રીતે ગુજરાતમાં અનેક સ્થળોએ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે, ઘણી જગ્યાએ વરસાદી છાંટા પણ પડ્યા છે અને ખેડૂતો માટે મુશ્કેલી ભર્યો સમય છે, શું વધુ માહિતી? મિથુન, વાત કરીએ તો અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ હાલ રાજસ્થાન ઉપર કાર્યરત છે, જેની સીધી અસર ગુજરાત ઉપર જોવા મળી છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ ગુજરાત ઉપર જોવા મળી છે અને આગામી 5 દિવસ દરમિયાન વાતાવરણમાં પલટો રહેશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે। આગામી 48 કલાક રાજ્યના અનેક જિલ્લાઓમાં છૂટોછવાયો કમોસમી વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે અને જે વિસ્તારોમાં વરસાદ પડશે ત્યાં પવન ગતિ પણ 20-40 કિલોમીટર રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે। દરિયા કિનારાઓ પર ખાસ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેના પગલે જે માછીમારો છે તેમને દરિયો ન ખેડવાની સલાહ પણ હવામાન વિભાગે આપી છે। આગામી 48 કલાક સુધી આ પ્રકારનું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે। જે આભાર કરો માહિતી આપવા બદલ। તો અપરર સર્ક્યુલેશન અંગે હવામાન ખાતા ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરી છે। વિભાગે કહ્યું છે કે વરસાદી વિસ્તારમાં ભારે પવન ફૂંકાશે, કચ્છ, અમદાવાદ, બનાસકાંઠા અને ભાવનગરમાં વરસાદ પડશે, ત્યારે પવનની ગતિ વધારે હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા માટે ચેતવણી આપવામાં આવી છે। હવામાન વિભાગે કહ્યું છે કે જ્યારે વરસાદ હશે ત્યારે પવનની ગતિ વધારે રહેશે, વરસાદને પગલે ખેતીના પાકને અસર થશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના તેમજ કમોસમી વરસાદવાળા વાતાવરણ વચ્ચે કેરીના પાકને નુકસાન થાય તેવી શક્યતા છે। તો આગામી 2 દિવસમાં વરસાદી ઝાપટા પણ પડશે, 30-40 કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાશે, દરિયા કિનારે પવનની ગતિ વધારે રહેશે, રાજસ્થાનમાં સર્જાયેલ અપર એર સર્ક્યુલેશનના લીધે ગુજરાતમાં માવઠું થશે। में उसका इंड्यूस्ड इफेक्ट है गुजरात के लिए और गुजरात सौराष्ट्र में कहीं कहीं जगहों में बारिश होने का संभावना है और जहां पे थंडरस्टॉर्म होगा वहां गस्टी विंड भी रहेगी, जैसे 30-40 किलोमीटर पर आवर विंड भी रहेगी कुछ क्षण के लिए, जैसे थंडरस्टॉर्म एक्टिविटी होगा तो 2-4 मिनट ऐसे स्ट्रांग विंड भी होने का संभावना है। द्वारका, जूनागढ़, सुरेंद्रनगर, भावनगर, देन कच्छ में होने का संभावना है, नवसारी, तापी और नर्मदा में भी बारिश हो सकती है, छुटपुट बारिश हो सकती है और थंडरस्टॉर्म भी हो सकता है और गस्टी विंड भी चल सकती है। 2 दिन के लिए वार्निंग भी दी गई है और नॉर्थ गुजरात कोस्ट के लिए फिशरमैन वार्निंग भी इशू किया गया है और टेम्परेचर का थोड़ा सा घिरावट रहेगी, 2-3 डिग्री सेल्सियस अभी हीट वेव होने का कोई संभावना नहीं है। तो समग्र दक्षिण दरिया कांठा सर्क्युलेशन ने कारण समग्र राज्य में कमोसमी वरसाद और मावठा की परिस्थिति उभी थी है, तरह द्वारका दरिया में 5 फूट जेटला ऊंचा मोजा उछाया था। दरिया में तोफान ना कारण 2 बोट तोफान में फसाई गई थी, तरह फिशरीज और मरीन पुलिस हरकत में आई और शोधखोल करता 2 बोट मिली आई थी, साथ ही 7 मच्छीमार बची ने कांठे पहुंचा था। લોકસભા ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, જોરશોરથી તમામ પક્ષો પ્રચારમાં લાગી ચૂક્યા છે, 23મે પરિણામો આવશે, સૌ કોઈની નજર છે કોની બનશે સરકાર। એક મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહ જોધપુર ગામ પહોંચ્યા, સંવાદમાં આશરે 300 સોસાયટીના ચેરમેન અને સેક્રેટરી પણ હાજર રહેશે, ત્યારે ભાજપ અધ્યક્ષ અમિત શાહ તેમની સાથે બેઠક કરવાના છે। જોધપુર ગામ ખાતે આવેલી હોટલના ઇન્ડોર હોલમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, વિજલપુર વિધાનસભા અને જોધપુર વોર્ડના રહીશો સાથે સંવાદ કરશે। તો અમિત શાહ પહોંચ્યા છે જોધપુર ગામ અને આ જ રીતે તેમણે શનિવારે પણ બેઠક કરી હતી તેમના મત વિસ્તારને લઈને, ત્યારે આજે ફરીથી તેઓ જોધપુર ગામમાં હોટલના ઇન્ડોર હોલમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે તથા સોસાયટીના ચેરમેન અને સેક્રેટરી 300 સોસાયટીના ચેરમેન અને સેક્રેટરી તેમાં હાજર રહેવાના છે, જેના કારણે તમામ લોકો સુધી પહોંચી શકાય। આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અમિત રાજપૂત પાસેથી। અમિત, જે રીતે આ પહેલા પણ શનિવારે તેમણે સોસાયટીના ચેરમેન અને સેક્રેટરીઓ સાથે બેઠક કરી હતી, ફરીવાર તેઓ આજે બેઠક કરી રહ્યા છે, શું વધુ માહિતી?
जी बिल्कुल थी मिथुन, जे प्रकार थी भाजपा सुप्रीमो नी आ रणनीति रही छे ने ते रणनीति ना आधार उपर सीधो वोटर साथे संपर्क करवा माटे 300 जेटली सोसायटी ना चेरमेन अने सेक्रेटरी जे छे तेमने आमंत्रित करवामां आव्या छे। तेनी साथे भारतीय जनता पार्टी ना प्रदेश प्रमुख जीतु वाघाणी पण आ बैठक नी अंदर हाजर छे अने आ बैठक जे छे ए शुरू थई गई छे। सौथी पहेला भाजपा सुप्रीमो अने तेनी साथे प्रदेश अध्यक्ष जीतु वाघाणी नुं अत्यारे स्वागत करवामां आव्युं छे अने त्यारबाद सौथी पहेला जीतु वाघाणी जे छे ए संवाद करशे ने त्यारबाद भाजपा सुप्रीमो अमित शाह जे छे ए पण जे सोसायटी ना चेरमेन अने सेक्रेटरीओ हाजर छे तेमनी साथे आ बैठक मां संवाद करशे। सौथी महत्वनी वात ए छे के जे प्रकार थी भाजपा सुप्रीमो नो जे आ प्लान छे ने सीधू वोटर सुधी पहोंचवा माटे आ प्रकारनी रणनीति जे छे ए तेमना तरफथी ઘડવામાં આવી છે અને આ તેમના વિસ્તારની અંદર ખાસ કરીને જે પ્રકારથી આયોજન કરવામાં આવ્યું છે તો મોટી સંખ્યામાં અહીંયા સોસાયટી અને ચેરમેનનો ના જે સેક્રેટરી છે એ પણ હાજર છે અને આ કાર્યક્રમ આશરે 1 થી 1.5 કલાક સુધી ચાલશે અને ત્યારબાદ ભાજપા સુપ્રીમો જે છે અહીંથી રવાના થશે। જી આભાર અમિત, માહિતી આપવા બદલ। તો 300 થી વધુ સોસાયટીના ચેરમેન અને સેક્રેટરી સાથે બેઠક થોડીવારમાં તેઓ શરૂ કરશે। બીજી તરફ ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર અમિત શાહના સમર્થનમાં ભાજપ મહિલા મોરચાનું સંમેલન યોજાયું। અમિત શાહના પત્ની પણ તેમાં હાજર રહ્યા। અમિત શાહના ભવ્ય વિજય માટે અમિત શાહના પત્ની સોનલબેન શાહે પ્રચાર કાર્ય સંભાળી લીધું। ગાંધીનગરના સેક્ટર 28 જીઆઈટીસીમાં મહિલા સંમેલન યોજાયું। તો ગાંધીનગરથી આ દ્રશ્યું કે જ્યાં ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર અમિત શાહને વિજય બનાવવા માટે પ્રચાર માટે મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું જેમાં અમિત શાહના પત્ની પણ ઉપસ્થિત રહ્યા અને તેમના પત્નીએ અમિત શાહ માટે પ્રચાર કર્યો। વિજય, એક મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના ડીસામાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહનો ભવ્ય રોડ શો યોજવામાં આવ્યો હતો। રોડ શોમાં પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી, પરબત પટેલ, હરિભાઈ ચૌધરી સહિત અનેક ભાજપના નેતાઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા। રેલીમાં વિશાળ જનમેદની જોવા મળી હતી। રેલી બાદ અમિત શાહે એક સભા યોજી હતી અને સભામાં અમિત શાહે સંબોધન કરતા રાહુલ ગાંધી અને મહાગઠબંધન પર આકરા પ્રહારો કર્યા હતા। સંબોધન કરતા જણાવ્યું કે કોંગ્રેસે ગરીબી હટાવવાને બદલે ગરીબોને હટાવવાનું કામ કર્યું છે। ચાર પેઢી સુધી કોંગ્રેસે દેશ પર રાજ કર્યું છે ત્યાં સુધી ગરીબી યાદ ના આવી અને હવે ચૂંટણી આવી છે એટલે ગરીબી યાદ આવી છે। ભાજપની સરકારે અનેક ટેક્સમાંથી મુક્તિ આપવાનું કામ કર્યું છે। 70 વર્ષથી સવર્ણ સમાજના લોકોને અનામત નહોતી મળી તે અનામત મોદી સરકારે આપી છે। તેમજ વધુમાં જણાવ્યું કે ખેડૂતોને 6,000 રૂપિયા આપવાની શરૂઆત ભાજપે કરી છે। તેમજ ભાજપ સરકારે 60 વર્ષની ઉંમર પછીના ખેડૂતોને પેન્શન આપવાની યોજના પણ લાવ્યા છે। આ ઉપરાંત સરકાર જુદી જુદી સમાજ કલ્યાણની યોજના પણ ભાજપ લાવ્યું છે। મારા જીગરના ટુકડા જેવા યુવાન મિત્રો, હવે બહુ ટાઈમ વધુ નથી, 5:15 વાગે નીકળી જવાનું, પણ અહીં બહુ વાત કરવાની જરૂર નથી। તેજીને ટકોરો જ કાપી હોય, દિશા વાળા તો બધા સમજણ વાળા કે હું દિલ્હીથી કેમ આવ્યો છું। મિત્રો, સૌથી પહેલા મા અંબાના ચરણોમાં મારા પ્રણામ કરી હું મારી વાતની શરૂઆત કરવા માંગુ છું। અહીંના બાલારામ મહાદેવને પણ સત સત નમન કરી મારી વાતની શરૂઆત કરી। ભારતીય જનતા પાર્ટી એ નિર્ણય કરીને ચૂંટણીના મેદાનમાં ઉતરી છે કે ભારતીય જનતા પાર્ટીના બહુમત આવ્યા પછી અમારા નેતા નરેન્દ્રભાઈ આ દેશના વડાપ્રધાન અને સામે રાહુલ બાબા એન્ડ કંપની આખું ટોરું ભેગું, ક્યાંય ક્યાંથી કેટલા જાત જાતના ભાત ભાતના લોકો ભેગા કરે અને હું દર વખતે સભામાં પૂછું છું કે ભાઈ તમારું નેતા કોણ છે, કહો એટલે ડીસા વાળાને જરા મત આપવાની ખબર। ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે ગુજરાતની મુલાકાતના બીજા દિવસે ગીર સોમનાથના કોડીનારની મુલાકાત લીધી જેમાં તેમણે જાહેર સભાને સંબોધન કર્યું। આ દરમિયાન અમિત શાહે સરદાર પટેલના બહાને જવાહરલાલ નહેરુ પર નિશાન સાધ્યું।
साथ ही नरेंद्र मोदी सिवाय देश ने कोई सुरक्षा आपी नहीं सके तेवो हुंकार कर्यो। हैदराबाद जूनागढ़ और काश्मीर आ त्रण जगह प्रश्नों चालता था। हैदराबाद और जूनागढ़ सरदार साहेब संभाया और काश्मीर जवाहरलाल नेहरू संभाले। हैदराबाद और जूनागढ़ की अंदर कोई सवाल नहीं, आज भारत की अंदर एक रस थी गया। काश्मीर की अंदर आज पण प्रश्न उभा रहा है, आ बतावे छे सरदार साहेब और जवाहरलाल नेहरू की काम की पद्धति में शू फरक। भावनगर महुआना वीजपड़ी पास आसराणा चौकड़ी पर कांग्रेस अध्यक्ष राहुल गांधी की जनसभा योजाई थी। सभा में संबोधन करता राहुल गांधी मोदी सरकार पर प्रहार कर्या। तेमणे कह्युं के मोदी अदाणी और अंबाणी चौकीदार है। अमारी सरकारोए राजस्थान छत्तीसगढ़ एमपी में खेडूतोना देवा माफ कर्या, गुजरात सरकारे देवा माफ न कर्या। न्याय योजना पैसा माल्या ललित मोदी जेवा चोरोना खातामांथी आवशे। राहुले कह्युं के जनताए मोदी पर भरोसा करी तेमणे प्रधानमंत्री बनाव्या। गुजराते 26 सीट आपी भरोसा हतो के तेओ कंई करशे, परंतु मोटा वायदा कर्या। रोजगारी 15 लाख की बात करी पण बधुं ज खोटुं साबित थयुं। भारत की सरकार दर वर्षे 72,000 रूपया 25 करोड़ लोग ने आपी शके छे। आ सरकारे देश लोग ने दिल पर घा कर्यो छे। दररोज अमे सांभळीए छीए के कोई एक उद्योगपति देव माफ थाय छे। मोदीए नोटबंदी करी तेनाथी अर्थतंत्रने मोटुं नुकसान थयुं। नरेन्द्र मोदीए 5 वर्षमां करेला अन्याय माटे कांग्रेस न्याय योजना लावी छे। जो कांग्रेस चूंटणी जीतशे तो आ योजना तरत लागू करवामां आवशे। न्याय योजना मार्फत 5 करोड़ परिवारों ने सहाय आपवामां आवशे, जेमां महिलाओं खाता में 72,000 आपवामां आवशे। ભાવનગરના વીજપડીમાં કોંગ્રેસ નેતા હાર્દિક પટેલે રાજ્ય અને કેન્દ્ર સરકાર પર આકરા પ્રહાર કર્યા। લોકોને અપીલ કરી કે 23 એપ્રિલે પરિવાર સાથે જંગી મતદાન કરી કોંગ્રેસને વિજય બનાવે। 23 તારીખ સવારે 9 વાગે ભૂલવાનું નથી। એક એક વ્યક્તિએ પોતાના પરિવારને સાથે રાખીને, પોતાના ગામને સાથે રાખીને, પોતાની સોસાયટીને સાથે રાખીને આ વખતે કોંગ્રેસ પાર્ટીના બટનને કચકચાવીને દબાવવાનું છે। અને કમળનું બટન ક્યાં દેખાય ત્યાં નજર પણ ના કરતા, કેમ કે કમળવાળા કહે છે કે અમને સ્વસ્થ રાખો, ખોટું આપણે એને અટી અને મેનું થાય, એના કરતા આ વખતે આપણે લોકો કોંગ્રેસ પાર્ટીના પંજાને મત આપવાની જરૂર છે। મહત્વના સમાચારની વાત કરીએ તો બીએસપી પ્રમુખ માયાવતીની સભા રદ થઈ, 17 એપ્રિલે યોજાનારી સભા રદ થઈ છે। ચૂંટણી પંચે લગાવ્યું છે માયાવતી પર 2 દિવસનો પ્રતિબંધ। તો માયાવતી પર 2 દિવસનો પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે અને જે પ્રકારે ચૂંટણી સભામાં તેમણે નિવેદન કર્યું હતું તે નિવેદનને લઈને તેમના પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે। બીએસપી પ્રમુખ માયાવતીની સભા રદ કરવામાં આવી છે, 17 એપ્રિલે યોજાનારી સભા રદ થઈ છે। તો ચૂંટણી પંચે માયાવતી પર 2 દિવસનો પ્રતિબંધ લગાવ્યો છે। મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાત એટીએસે 5 કિલો માફતાફેટા માઇનનું જથ્થું પકડ્યું છે। અગાઉ પકડેલી નાર્કોટિક સિન્ડિકેટની પૂછપરછમાં ખુલાસો ઉઘત થયો છે। પકડાયેલ માફતાફેટા માઇનની બજાર કિંમત 24 કરોડ રૂપિયા છે। દિલ્હી પહાડગંજથી આ જથ્થો પકડાયો છે। આઈસ ડ્રગ્સ તરીકે તે ઓળખાય છે। કચ્છના દરિયા કિનારે આ કન્સાઇનમેન્ટ ઉતારવાનું હતું। પાકિસ્તાનથી દરિયામાં બોટ મારફતે આ ડ્રગ મોકલવામાં આવ્યું હતું। સંવાદદાતા મૌલિક દામેચા ફોન લાઇન પર। મૌલિક, નાર્કોટિક સિન્ડિકેટની પૂછપરછ કરવામાં આવી, શું ખુલાસાઓ થયા? જી બિલકુલ, આપને જણાવી દઉં કે થોડા દિવસ અગાઉ ગુજરાત એટીએસ અને ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા પોરબંદરથી 500 કરોડનું જે ડ્રગ્સ કન્સાઇનમેન્ટ ઝડપાયું હતું તેમાં 9 અને ત્યારબાદ બીજા અન્ય 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી। તેમાં નિયત ખાનની જે ધરપકડ કરવામાં આવી હતી તેની પૂછપરછમાં ખુલાસો થવા પામ્યો છે કે અગાઉ પણ જે એમ્ફેટામિન માઇન છે તેની કેટલીક કન્સાઇનમેન્ટ તે કચ્છ અને દિલ્હી પહોંચાડી ચૂક્યો છે અને આ સહિત હજી પણ કેટલોક જે ડ્રગ્સનો જથ્થો જે છે જેને આઈસ તરીકે પણ ઓળખવામાં આવે છે તે આઈસ હજી પણ દિલ્હી ક્યાંક સંતાડેલો હતો। સાથે રાખી અને એટીએસે તેની પૂછપરછ કરતા 5 કિલો જેટલો દિલ્હીના પહાડગંજ વિસ્તારમાંથી તેને કન્સાઇનમેન્ટને ઝડપી લેવામાં આવી છે। આંતરરાષ્ટ્રીય બજાર કિંમતની વાત કરીએ તો આ જે ડ્રગ્સ કન્સાઇનમેન્ટ છે તેનું આંતરરાષ્ટ્રીય બજાર કિંમત 24 કરોડ રૂપિયા અંદાજિત થવા જાય છે। માનવામાં આવી રહ્યું છે કે દેશને ખોખલો કરવા માટે પાકિસ્તાન અનેક નાપાક ઈરાદાઓથી આ પ્રકારનું કૃત્ય કરતું હોય છે અને અવારનવાર કરતા કરતા એટીએસ પણ હવે સતર્ક બની અને આ પ્રકારની કામગીરીને રોકી રહી છે। બિલકુલ મૌલિક, આભાર વાતચીત બદલ।
બીજા એક મહત્વના સમાચારની વાત કરીએ તો કાર્બાઇડથી પકવાતી કેરીને લઈને હાઈકોર્ટમાં થયેલી સુઓ મોટો અરજી પર સુનાવણી થઈ. કાર્બાઇડથી પકવવામાં આવતી કેરીને લઈને કરાયેલ કાર્યવાહી અંગે કોર્ટે સરકાર પાસે જવાબ માંગ્યો છે. સરકારે જવાબ માટે સમયની માગણી કરતા સુનાવણી ટળી છે. સરકાર આગામી 18 એપ્રિલના રોજ કોર્ટમાં જવાબ રજૂ કરશે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે કાર્બાઇડથી પકવાતી કેરીઓ પકડવામાં આવતી હોય છે, છતાં પણ કાર્બાઇડથી કેરી પકવવામાં આવે છે અને આ બાબતે જે સુનાવણી હતી તે ટળી છે. સરકારે જવાબ માટે સમયની માગણી કરતા સુનાવણી ટળી છે અને આગામી 18 એપ્રિલના રોજ કોર્ટમાં જવાબ રજૂ કરવામાં આવશે. તો કાર્બાઇડથી પકવતી કેરીને લઈને અરજી કરવામાં આવી હતી. વાત કરીએ તો ક્રિકેટના મહાસંગ્રામ એવા વિશ્વકપની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે વિશ્વકપ 2019 માટે ભારતીય ટીમની જાહેરાત થઈ ગઈ છે. મુંબઈ ખાતે મળેલ પસંદગી સમિતિની બેઠક બાદ વિશ્વકપના ફાઇનલ 15 ખેલાડીઓના નામની જાહેરાત કરવામાં આવી છે, જેમાં વિરાટ કોહલી ભારતીય ટીમના કપ્તાન રહેશે, જ્યારે રોહિત શર્મા ટીમના વાઇસ કેપ્ટન હશે. તો વિજય શંકર અને દિનેશ કાર્તિકને પણ વિશ્વકપ રમવાનો મોકો મળ્યો છે. ક્રિકેટ વર્લ્ડ કપ 2019 માટે જાહેર થયેલી ભારતીય ટીમની વાત કરીએ તો બેટ્સમેન તરીકે વિરાટ કોહલી, મહેન્દ્રસિંહ ધોની, શિખર ધવન, રોહિત શર્મા, KL રાહુલ, કેદાર જાધવનો સમાવેશ કરાવશે. ઓલરાઉન્ડર્સમાં હાર્દિક પંડ્યા, વિજય શંકર અને રવિન્દ્ર જાડેજાનો સમાવેશ થઈ શકે. તો ફાસ્ટ બોલર તરીકે જસપ્રીત બુમરાહ, ભુવનેશ્વર કુમાર, મોહમ્મદ શામી ટીમમાં સામેલ છે. સાથે જ સ્પિનર તરીકે યજુર્વેન્દ્ર ચહલ અને કુલદીપ યાદવને ટીમમાં સ્થાન અપાયું છે. અંતિમ 15માં ખેલાડી તરીકે ઋષભ પંત અથવા દિનેશ કાર્તિકમાંથી આખરે દિનેશ કાર્તિકને મોકો આપવામાં આવ્યો છે. તો રવિન્દ્ર જાડેજાનું વર્લ્ડ કપમાં સિલેક્શન થયું છે ત્યારે તેના પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબાએ જણાવ્યું કે ભાઈ ખૂબ સારું પરફોર્મન્સ કરશે અને ભારતને વર્લ્ડ કપ લાવે તેવી આશા વ્યક્ત કરી હતી. વધુમાં જણાવ્યું કે ભાઈનું વર્લ્ડ કપમાં સિલેક્શન થાય તે માટે આશાપુરા માતાને પ્રાર્થના પણ કરી હતી. તો આ તરફ રિવાબા જાડેજાએ જણાવ્યું કે રવિનું સિલેક્શન થયું છે, ગર્વની વાત છે, રવિ પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આપશે, મને રવિ તરફથી મેરેજ એનિવર્સરીની આ ગિફ્ટ મળી છે. બહુ ખુશ છીએ કારણ કે ઘણા ટાઈમથી આપણે રાહ જોઈ રહ્યા હતા વર્લ્ડ કપની ટીમ ક્યારે ડિક્લેર થશે અને આજે ફાઇનલી ટીમનું ડિક્લેરેશન જ્યારે થઈ ગયું છે તો અને ભાઈનું નામ એમાં આવી ગયું છે એટલે બહુ ખુશ છીએ. પરિવાર બહુ ખુશ છે કે બીજી વાર વર્લ્ડ કપ રમવા જઈ રહ્યો છે. એ હંમેશા આશા પૂરી જ કરતી હોય છે, બસ તમારો વિશ્વાસ અટલ હોવો જોઈએ. અને રવિન્દ્ર પણ માતાજીમાં બહુ વિશ્વાસ રાખે છે એટલે એમ કહી શકાય કે અમને નોરતા ફળ્યા છે. જ્યારે કોઈ પ્લેયર ગ્રાઉન્ડ ઉપર હોય છે ત્યારે એમની અપેક્ષા એ જ હોય છે કે હું મારી ટીમ માટે બહુ સારું પરફોર્મ કરું. બહુ ગર્વની બાબત છે અને ઓલ ધ વેરી બેસ્ટ ટીમ ઇન્ડિયાને અને પાછો વર્લ્ડ કપ આપણે કહેવાય ને કે બેક ટુ ઇન્ડિયા લાવવાનો છે. ઓલ ધ વેરી બેસ્ટ ને મારા માટે બહુ પ્રાઉડની મુમેન્ટ છે. કાસી રીતે ઉજવણી પરિવારમાં કેવો ઉત્સાહનો માહોલ છે કારણ કે અને એનિવર્સરીની ગિફ્ટ બરાબર કે જે મને મળી છે એન્ડ આઈ એમ સો મચ હેપી. શું કહેશો ઇંગ્લેન્ડમાં તમને વર્લ્ડ કપ પ્રાપ્ત કર્યો તો 2011ની સાલમાં અને ફરી ઇંગ્લેન્ડમાં જ વર્લ્ડ કપ રમાવો? ડેફિનેટલી બહુ કમ્ફર્ટેબલ મુમેન્ટ છે અને રવિ માટે પણ બહુ કમ્ફર્ટેબલ છે ઇંગ્લેન્ડ. સો વી વિલ ડુ હિઝ બેસ્ટ એન્ડ હી. તો રાઉન્ડ ગુજરાતમાં અત્યારે આટલું જ. આપ જોતા રહો ઝી 24 કલાક. મને અને મિથુનને આપશો રજા. નમસ્કાર.